નમસ્કાર મિત્રો, હું બિપિન વાસાણી ફરી વખત નિહાલ એજ્યુકેશનમાં આપ સૌ મિત્રોનું સ્વાગત કરું છું. મિત્રો, આજે આપણે ઇંગ્લિશ ગ્રામરમાં ડિરેક્ટ ઇનડાયરેક્ટ સ્પીચમાં એક્સરસાઇઝ 1 થી 5 નું સોલ્યુશન જોવાનું છે. મિત્રો, આ જે એક્સરસાઇઝ છે જેમાં આપણે કુલ 1 થી 40 એક્સરસાઇઝ આપેલી છે અને રોજે 1 થી 5 એક્સરસાઇઝનું આપણે સોલ્યુશન જોશું. આ પહેલાના જેટલા પણ વિડીયો છે તે મેળવવા માટે ઉપર આપ બેલ આઇકન ઉપર ક્લિક કરી અને મેળવી શકો છો. તો ચાલો મિત્રો શરૂઆત કરીએ. સૌપ્રથમ આપણે એક્સરસાઇઝ 1 જોઈએ છે. Father says, "Why have you come home early?" Jamin said, "I am not feeling well." Father said, "What happened?" Jamin said, "I think I have fever." હવે ક્રમશઃ એક પછી એક જોઈએ. જેમ કે એના આન્સર માટે આપણે પ્રથમ છે father says, "Why have you come home early?" તો father છે તે જેમિનને પ્રશ્ન પૂછે છે, પ્રશ્નાર્થ વાક્ય છે, એટલે આપણે આવી રીતે લખશું father asked Jamin. અને WH ક્વેશ્ચન છે એટલે આપણે why નો ઉપયોગ કરશું. Father asked Jamin why. You have છે એમાં આપણે ફેરફાર કરીએ. You જેમિન માટે લાગુ પડે છે તો અહીંયા આપણે he લેશું. have નું ભૂતકાળ had કરશું. come નું come જેમ છે એમ નામ, home early જેમ છે એમ નામ. તો જવાબ કંઈક આવી રીતે આપણે લખીએ. Father asked Jamin why. આટલો ફેરફાર કરીએ. have you છે એનો you have કરીએ. you જેમિન માટે લાગુ પડે છે એટલે he had come home early. આવી રીતે જવાબ આવશે. બીજું વાક્ય જોઈએ છે. જેમિન, I am not feeling well. ફાધરે પ્રશ્ન પૂછ્યો, જેમિન એનો જવાબ આપે છે. જેમિન કહે છે I am not feeling well. તો જેમિન જવાબ આપે છે એટલા માટે આપણે અહીંયા રિપ્લાઇડ મૂકશું. જેમિન replied. His father કરો અથવા તો him કરો. જેમિન replied him that. I am કે છે તો આપણે he was કરવું પડે. He was not feeling well. Jamin replied him that અથવા તો his father that he was not feeling well. હવે અહીંયા ત્રીજું જે આપેલું છે father what happened. એક વખત પ્રશ્ન પૂછી લીધો છે, બીજી વખત પ્રશ્ન પૂછે છે. જ્યારે બીજી વખત પ્રશ્ન પૂછે ત્યારે આપણે again asked મૂકશું તો આવી રીતે આવશે. Father again asked. કા જેમિન કરો કા him કરો. Father again asked him what. અંદર ભૂતકાળ આપેલો છે તો આપણે પૂર્ણ ભૂતકાળ કરીએ. had happened. આવી રીતે કરવું પડશે. Father again asked him what had happened. જેમિન જવાબ આપે છે I think I have fever. તો જેમિન again replied his father અથવા તો him that. I think તો I જેમિન એના માટે મૂકે છે તો આપણે મૂકીએ he. think નું ભૂતકાળ thought. I have fever તો આપણે કરીએ he had fever. તો આપણી પાસે આ જે વાક્ય છે જવાબ કંઈક આવી રીતે લખીએ. જેમિન replied his father અથવા તો him that. I think he thought that I have fever. તો he had fever. આવી રીતે જવાબ આપશે. હવે બધા જે જવાબ છે એક સાથે આપેલા છે. Father asked Jamin why he had come home early. બીજું જેમિન એનો જવાબ આપે છે. Jamin replied him that he was not feeling well. Father ફરીથી પ્રશ્ન પૂછે છે. Father again asked him what had happened. જેમિન ફરીથી જવાબ આપે છે. Jamin again replied him that he thought. પછી અહીંયા આપણે અલ્પવિરામ કરીએ અથવા તો that મૂકીએ. He had fever. તો આ એક પહેલું પૂરું થયું મિત્રો. હવે આપણે અહીંયા ત્રીજું લીધેલું છે. બીજું જે છે તે સૌથી અંતમાં જોવાનું છે. તે થોડુંક જુદી રીતે છે એટલા માટે આપણે 3, 4, 5 લઈએ અને અંતમાં બીજું લેશું. Rita says, Neela, are you ready now? Neela says, yes. Where shall we go? Rita says,
to the market. Who is with us? Nila says, my mother. સમજીએ. રીટા છે તે નીલાને પ્રશ્ન પૂછે છે. રીટા asked નીલા. પહેલા તો સમજીએ. રીટા asked નીલા. અહીંયા આર યુ છે એનું યુ આર કરીએ. યુ કોના માટે લાગુ પડે છે? નીલા માટે. તો સી વોઝ. પરંતુ અહીંયા પ્રશ્નાર્થ વાક્ય છે. જો પ્રશ્નાર્થ વાક્ય હોય તો ત્રણ પ્રશ્ન પૂછીએ. WH વાળું હોય તો WH વાળું મૂકીએ. હાઉ વાળું હોય તો હાઉ વાળું મૂકીએ. નહીતર વચ્ચે ઇફ મૂકીએ. તો અહીંયા આપણે વચ્ચે ઇફ મૂકશું. રીટા asked નીલા if. હવે અહીંયા થઈ જશે સી વોઝ રેડી. નાવ નું થશે then. તો જવાબ આવી રીતે આવશે. રીટા asked નીલા if she was ready then. ચાલો નીલા હવે જવાબ આપે છે yes. where shall we go? પહેલા તો જવાબ આપે છે અને પછી પ્રશ્ન પૂછે છે. તો જવાબ જે આપે એ હકાર આપે છે. તો એના માટે આપણે પોઝિટિવ લેશું. તો જવાબ કંઈક આવી રીતે આવશે. નીલા replied with positive. ઉપરનું તમે લખવું હોય તો લખી શકો છો. પોઝિટિવ જવાબ આપીને that. ઈ એમ કે છે are you ready? તો અહીંયા પૂરો જવાબ લખી શકો છો. she was ready. નાવ નું થશે then. હજી વધારાનો પ્રશ્ન પૂછે છે. where shall we go? and asked her. WH વાળું છે એટલે where. we shall કરવું પડે. we કોના માટે લાગુ પડે છે અહીંયા? તો તમે જોવો તો તમને ખબર પડી જશે. we છે ઈ બંને માટે લાગુ પડે છે. તો they. shall નું આપણે will કરીએ. will નું ભૂતકાળ would થશે. they would go. આવી રીતે જવાબ આવશે. ત્રીજું વાક્ય. રીટા જવાબ આપે છે. નીલાએ પ્રશ્ન પૂછ્યો એટલે રીટા જવાબ આપે છે. બહુ ટૂંકો જવાબ આપે છે. to the market. આપણે પૂરો જવાબ લખશું. તો જવાબ રીટા આપે છે. રીટા replied નીલા that. માત્ર to the market નહીં લખીએ. આપણે ઉપરથી જે આપણે જવાબ લખ્યો એ પૂરો લખશું. they would go to the market. આવી રીતે આપણે પૂરો જવાબ લખશું. હજી પ્રશ્ન પૂછે છે. and asked. એક વખત પ્રશ્ન પૂછ્યો અને બીજી વખત પ્રશ્ન પૂછે તો again મૂકીએ. જો ન મૂકીએ તો continue નામ ચાલુ રાખીએ. and asked her who is with us. તો WH વાળું છે એટલે who એમ નામ. is નું ભૂતકાળ આપણે was કરીએ. with us બહુવચન છે એટલા માટે આપણે અહીંયા them કરશું. તો જવાબ કંઈક આવી રીતે આવશે. રીટા replied her that they would go to the market and again asked who was with them. ચાલો અહીંયા સુધીનું થઈ ગયું. હવે નીલા માત્ર જવાબ આપે છે. my mother. આપણે શોર્ટમાં જવાબ ચલાવશું નહીં. નીલા જવાબ આપે છે. નીલા replied her that. જો માત્ર નીલા એક જ કે my mother તો આપણે અહીંયા her mother લખશું. એ બંને બહેનો હોય, બંનેની વાત ખાતી હોય તો અહીંયા their mother આપણે લખશું. એટલે બંને આપણે આવી રીતે લખશું. નીલા again replied her that. કા her લખવાનું કા their લખવાનું. mother was with them. આ વાક્ય છે તે આપણે ઉપરથી પૂરું કરવાનું છે. ચાલો તો હવે એક સાથે બધા આપણે અહીંયા જવાબ જોઈ શકીએ છીએ. રીટા asked નીલા if she was ready then. પછી જવાબ આપે છે તો નીલા replied with a positive that she was ready and asked her where they would go. રીટા જવાબ આપે છે. માત્ર માર્કેટ જ કહે છે તો આપણે ઉપરથી પૂરો જવાબ લખીશું. રીટા replied her that they would go to the market and. હવે પ્રશ્ન પૂછે છે. and asked her. શું પ્રશ્ન પૂછે? who is નું was with અને us છે તેનું કરીએ them. અને નીલા છેલ્લે જવાબ આપે છે my mother. તો નીલા replied her that. અહીંયા my mother ની જગ્યાએ કા her mother કરો કા their mother કરો. was with them ઉપરથી પૂરું કરવાનું છે. ચાલો ચોથું છે. દીપાલી says Nirali what are you reading? Nirali says English grammar book. Dipali, have you finished the letter writing? Be careful. The teacher does not allow any mistake. તો સૌથી પહેલા દીપાલી છે નિરાલીને પ્રશ્ન પૂછે છે. તો દીપાલી asked નિરાલી. WH વાળું છે એટલે what. વાક્ય સાદું બનાવી you are બની જશે you. નિરાલી માટે લાગુ પડે છે તો she was reading.
તો જવાબ કંઈક આવી રીતે આવશે. દીપાલી asked નિરાલી what she was reading. હવે નિરાલી છે તે જવાબ આપે છે. નિરાલી જવાબ આપે છે ઇંગ્લિશ ગ્રામર બુક. નિરાલી માત્ર આટલું જ કહે છે ઇંગ્લિશ ગ્રામર બુક. તો હવે આપણે એમાં શું ફેરફાર કરીએ? નિરાલી replied her that. ઉપરથી આખું લખવું પડશે. she was reading English grammar book. ટૂંકો જવાબ માત્ર ઇંગ્લિશ ગ્રામર બુક આપણે નહીં લખીએ, આખો લખશું. નિરાલી replied her that she was reading English grammar book. હવે આ જે લાંબુ વાક્ય છે તે જોઈએ છે. દીપાલી પ્રશ્ન પૂછે છે. એક વખત પ્રશ્ન પૂછ્યો, બીજી વખત પ્રશ્ન પૂછે છે. તો આપણે કંઈક આવી રીતે લખીએ. દીપાલી again asked her. હવે અહીંયા WH વાળું પણ નથી, હાવ વાળું પણ નથી, એટલે મૂકશું if. કારણ કે આ પ્રશ્નનો જવાબ હા કે નામાં આપી શકાય છે. એટલે if વાક્ય સાદું બની જાય. have you નું you have કરીએ. you અહીંયા નિરાલી માટે લાગુ પડે છે. તો she had finished the letter writing. હવે એને સલાહ આપે છે. be careful આજ્ઞાર્થ વાક્ય એવું. and advised her to, માત્ર બી ની આગળ ટુ લગાડી દેવાનું. to be careful. અને હવે એને કે છે તો and told that અથવા તો her that the teacher does not છે એનું did not કરીએ. the teacher did not allow any mistake. તો જવાબ કંઈક આવી રીતે આવશે. દીપાલી asked her if she had finished the letter writing. She advised her to be careful and told her that the teacher did not allow any mistake. પાંચમું છે father says Brijesh, are you feeling well? Brijesh, no, I have headache. Father says take the tablet and rest for half an hour. આગળનું જે એક એક્સરસાઇઝ હતી એમાં એક પ્રશ્નના જવાબમાં યસ આવતું હતું. અહીંયા જે છે તે નો આવે છે. આપણે બંને સમજી લઈએ. ફાધર અહીંયા પ્રશ્ન પૂછે છે. ફાધર સેઝ બ્રિજેશ આર યુ ફીલિંગ વેલ. તો ફાધર બ્રિજેશ ને પ્રશ્ન પૂછે છે એટલે ફાધર આસ્ક્ડ બ્રિજેશ. WH વાળું નથી, હાવ વાળું નથી, એટલે આપણે મૂકશું if. વાક્ય સાદું બની જાય. આર યુ છે એનું યુ આર થઈ જાય. યુ બ્રિજેશ માટે લાગુ પડે છે એટલે he was feeling well. તો જવાબ કંઈક આવી રીતે આવશે. father asked Brijesh if he was feeling well. બ્રિજેશ એનો નો એવો જવાબ આપે છે. પેલા ટૂંકો જવાબ આપે છે ઈ સમજીએ ને પછી કહે છે I have headache. તો બ્રિજેશ એનો ટૂંકો જવાબ આપે છે નો. તો આપણે ઉપરનું જે લખ્યું હતું એ અહીંયા નીચે લખવું પડશે. બ્રિજેશ replied with negative અથવા તો negatively તમે કરી શકો તો with નહીં લખવાનું. બ્રિજેશ replied with negative. He was not feeling well. આ ઉપરનું છે એ અહીંયા લખીએ. અહીંયા આપણે that મૂકશું. negative that he was not feeling well. અને પ્રશ્ન પૂછે છે અહીંયા તો સોરી માય મિસ્ટેક. અહીંયા કે છે I have headache. તો અહીંયા him પછી આપણે that કરશું અને હવે કે છે I have headache. ઈ એના માટે I મૂકે છે તો આપણે કરીએ he had headache. આવી રીતે જવાબ આવશે. હવે ફાધર એને સલાહ આપે છે take the tablet and rest half an hour. તો ફાધર advised him. જ્યારે પણ આજ્ઞાર્થ વાક્ય આવે ત્યારે જે ક્રિયાપદ હોય એની આગળ આપણે to મૂકીએ છીએ. to take the tablet and rest for half an hour. તો આવી રીતે જવાબ આવશે. father advised him to take the tablet and rest for half an hour. બધા પૂરા જવાબ આવી રીતે આવશે. father asked Brijesh if he was feeling well. અહીંયા બ્રિજેશ નો આપે છે. બ્રિજેશ replied with negative that he was not feeling well and told him that he had headache. Father advised him to take the tablet and rest for half an hour. તો હવે મિત્રો આપણે બીજું જોઈએ છે. પ્રમાણમાં બહુ નાનું છે પણ સમજવા જેવું છે. અત્યાર સુધી જે પણ આપણે સમજાવો એની કરતા તદ્દન જુદું લીધેલું છે. Manish says, may I come in, sir? તો આપણે આવું નહીં લખીએ. Manish asked the teacher if
he might come go in sir એવું નહીં કરીએ, પરંતુ જવાબ કંઈક આપણે આવી રીતે લખશું. જે પહેલું છે મનીષ મે આઈ કમ ઇન સર. મનીષ પરવાનગી માટે માંગે છે અંદર જવા માટે, તો જવાબ આપણે આવો લખશું. મનીષ asked for his teacher's permission to go in. કમ નું કમ ક્યારે રાખવું અને ગો ક્યારે કરવું તે આપણે આગળના વિડીયોમાં આપેલું છે મિત્રો, તો એ વિડીયો ખાસ જોઈ લેવો. બીજું છે ટીચર સર્ટેનલી મે આઈ નો યોર નેમ. તો એનો જવાબ પણ કંઈક આપણે આવી રીતે લખશું. ટીચર પરમિટેડ હિમ. સર્ટેનલી એટલે પરમિટેડ હિમ એન્ડ આસ્ક્ડ હિઝ નેમ. બીજું છે એનો જવાબ કંઈક આવી રીતે આવશે. ત્રીજું છે મનીષ આઈ એમ મનીષ. તો હી વોઝ મનીષ એવી રીતે આપણે નહીં કહીએ, પણ જવાબ આવી રીતે લખશું. મનીષ ટોલ્ડ હિઝ નેમ. તો જવાબ ત્રણેયના કંઈક આવી રીતે આપેલા છે મિત્રો. મનીષ asked for his teacher's permission to go in. The teacher permitted him and asked his name. મનીષ કહે છે, મનીષ એનું નામ જણાવે છે. તો આવી રીતે જવાબ આવશે. મિત્રો આપે જો અમારી ચેનલ સબસ્ક્રાઇબ ન કરી હોય તો અહીં ક્લિક કરી સબસ્ક્રાઇબ કરો. મોસ્ટ પોપ્યુલર વિડીયો જોવા માટે અહીં ક્લિક કરો. આ પ્રકારના બધા વિડીયોનું પ્લેલિસ્ટ મેળવવા માટે અહીં ક્લિક કરો. વધુ માહિતી માટે આપ www.nihaaleducation.blogspot.com પર આજે જ મુલાકાત લો. આભાર. જય હિન્દ, જય ભારત.